તમારાનો એક ડાઉનસાઇડ જોવા મળી રહી છે, ફ્રેશ સેલિંગ જોવા મળી રહી છે. તમે આ ખબર ને ગણતા હો. સવારથી આ સ્ટોક આપણે જોયું છે કે ઓવરઓલ માર્કેટમાં સારી એવી તેજી છે, એના કારણે ત્યાં ખરીદારીનો ટ્રેન્ડ છે. 7.5% અપસાઇડ આપણે આખા દિવસ દરમિયાન જોઈ છે, પણ છેલ્લા હમણાં મિનિટોમાં આપણે જોવા જઈએ તો અહીં હવે એક શાર્પ ડાઉનફોલ જોવા મળી રહ્યો છે, એક ઘટાડો જોવા મળી રહ્યો છે. ટેકનિકલી શું વ્યૂ બને છે જિગ્નેશ? જિંદાલ સ્ટીલ એન્ડ પાવર માટે, જી હા, જિંદાલ સ્ટીલ એન્ડ પાવર સ્ટોકનો જો ચાર્ટ જોઈએ તો એ જરા પણ એટ્રેક્ટિવ નથી. નિશા, જે રીતના આ સ્ટોકે નીચેની તરફ ગતિ ચાલુ કરી હતી અરાઉન્ડ 2014 જૂનથી, એ રીતના એક ક્લિયર કટ ડાઉન ટ્રેન્ડનો સ્ટોક છે. સ્ટોક 350 થી અત્યારના 133, એટલે અરાઉન્ડ 30% જેટલા લેવલે આવી ગયો છે. સ્ટોકે પોતાના 60% ઇરોડ કરી નાખ્યા છે. ક્લિયર કટ ડાઉન ટ્રેન્ડના સ્ટોકથી દૂર રહેવું જ વધારે સારું. આ સ્ટોકમાં અત્યારના સંજોગોમાં પણ કોઈ ટ્રેડિંગ બેટ બનતી નથી. હું તો એમ માનું છું કે અરાઉન્ડ 128 એક એવું લેવલ છે કે જો એની નીચે આ સ્ટોક આવે તો ઇટ બીકમ્સ અલ્ટિમેટલી અ શોર્ટિંગ કેન્ડિડેટ. તો જિંદાલ સ્ટીલ એન્ડ પાવરના કાઉન્ટરથી અત્યારના માટે દૂર રહેવું જોઈએ. ઓકે, અત્યારે જીએસપીએલના કાઉન્ટરથી દૂર રહેવા માટેની સલાહ મળી રહી છે. માર્કેટની મજબૂતી સાથે અહીંયા જોઈએ તો મેજર ઇમ્પેક્ટ અત્યારે આપણને જનરેટ થતી નથી દેખાઈ રહી, પરંતુ જે રીતના નિશાએ કહ્યું કે છેલ્લા કલાકની અંદર આપણને મૂવ થોડા અહીંયા આપણને નેગેટિવ સાઈડ ઉપર પણ જનરેટ થતા અહીંયા ચોક્કસ દેખાઈ રહ્યા છે. અત્યારે જિજ્ઞેશ, બીજું આ જ સેગમેન્ટનું કાઉન્ટર જોઈએ કે જ્યાં પણ આપણે આ ફંડામેન્ટલ ન્યૂઝના આધારે જ એક નેગેટિવ સ્ટ્રીક જોઈ હતી હિન્ડાલ્કોનું કાઉન્ટર, આના ઉપર પણ એક ટેકનિકલ વ્યૂ શું બનતો દેખાઈ રહ્યો છે? અત્યારે મોટાભાગના ટ્રેડર્સ આ બંને સ્ટોકની અંદર પોઝિશન બનાવતા હોય છે, તો અત્યારે હિન્ડાલ્કો માટે આઉટલુક શું રહેશે? વિક્રમ, હિન્ડાલ્કોનો સ્ટોક ઓવરઓલ મીડિયમ ટર્મ ચાર્ટ ઉપર બુલિશ છે. રિસન્ટલી શોર્ટ ટર્મ, એક્સ્ટ્રીમ શોર્ટ ટર્મ ચાર્ટ ઉપર એ પોતે નેગેટિવ થઈ જઈ રહ્યો છે, પરંતુ અત્યારના મીડિયમ ટર્મ ચાર્ટની વાત કરીને જોઈએ તો સ્ટોક એક ડાઉન ટ્રેન્ડિંગ ચેનલની અંદર કન્સોલિડેટ કરી રહ્યો છે. અને આ ડાઉન ટ્રેન્ડિંગ ચેનલની ઉપરની ફોલિંગ ટ્રેન્ડ લાઇનને જો આપણે જોઈએ તો એ અરાઉન્ડ 165ના લેવલ સુધી આવે છે. જિંદાલ સ્ટીલ એન્ડ પાવર અત્યારના હોલ્ડ કરવો જોઈએ વિથ અ સ્ટોપ લોસ ઓફ 145, સોરી, હિન્ડાલ્કોનો સ્ટોક વિથ અ સ્ટોપ લોસ ઓફ 145. પરંતુ જ્યારે પણ એ 165ની ઉપર ક્લોઝ આપશે ત્યારે નવી ખરીદારી બનશે અને દેટ વિલ ટેક સ્ટોક ટુ ધ 195 લેવલ્સ. 195ના લેવલ આ સ્ટોક બતાવી શકશે. અત્યારના માટે 165નું લેવલ ઉપરની તરફ વોચઆઉટ કરવું જોઈએ હિન્ડાલ્કો માટે. ઓકે, ત્યારે જ આજે જે રીતની તેજી જોવા મળી રહી છે જિજ્ઞેશજી, કોઈ BTS ટીકોર? જી હા નિશા, આજે ઓલરાઉન્ડ તેજી જોવા મળી છે અને ઘણા બધા BTS થી કોલ જોવા જઈએ તો બની શકે એમ છે. પરંતુ એમાંથી એક ટોરેન્ટ પાવરનો આપણે સ્ટોક જોઈએ તો ટોરેન્ટ પાવરને આપણે આજના દિવસની એની મૂવ જોઈએ તો અરાઉન્ડ પહેલા કલાકમાં જ એ સ્ટોક અરાઉન્ડ 170, 174, 175ના લેવલ જોવા મળ્યો હતો અને ત્યારથી 175ના લેવલ એ સ્ટોક હોલ્ડ કરી રહ્યો છે. અત્યારના અરાઉન્ડ 177ની આસપાસ ટ્રેડ કરી રહ્યો છે. હું માનું છું કે અત્યારના આ સ્ટોકને ખરીદી શકાય વિથ અ સ્ટોપ લોસ ઓફ 170 અથવા તો 173, અને કાલે આ સ્ટોક ઇમિડિયેટલી 193ના લેવલ એક્સપેક્ટ કરી શકે એવું દેખાઈ રહ્યું છે. સાથે બીજું એક સેક્ટર જોઈએ તો PSU બેંક, કે જે એની ફ્રેશ બ્રેકઆઉટ ઝોનમાં છે, એમાંથી અલ્હાબાદ બેંકનું કાઉન્ટર હું પસંદ કરું છું. કારણ કે આજના દિવસમાં 11:15 જે સ્ટોકે પોતાના લો 120થી ઉપરની તરફ મૂવ કરી, ઘણી જ હેલ્ધી મૂવ ઇન્ટ્રાડે ચાર્ટ ઉપર દેખી શકાય છે. હાયર ટોપ હાયર બોટમ, આ સ્ટોકને પણ આ કરંટ લેવલે અરાઉન્ડ 124-125ના લેવલે ખરીદી શકાય વિથ અ સ્ટોપ લોસ ઓફ 122. સ્ટોપ લોસ નીચે બહુ ટાઈટ છે, ઉપરની તરફ 132ના લેવલ કાલના દિવસમાં એક્સપેક્ટ કરી શકાશે. એટલે આ બંને મારા BTSથી કોલ છે. ઓકે, અહીંયા BTSથી તરીકે અલ્હાબાદ બેંકનો એક કાઉન્ટર દેખાઈ રહ્યો છે 132 રૂપિયાના ટાર્ગેટ માટે 100